नमस्कार, दूरदर्शन समाचार साथे हूं रिया उपाध्याय। हवे जोईए मुख्य समाचार। लोकसभा चूंटनी छठा तबक्का में सात राज्यों की 59 बैठक में थयु 63.32% मतदान। सौथी वधु मतदाताओं कर्यो पोताना मताधिकार नो प्रयोग। केन्द्रीय मंत्री मेनका गांधी, दिग्विजय सिंह, सपा प्रमुख अखिलेश यादव सहित दिग्गज नेताओं भावी थया ईवीएम में सील। मतदान दरमियान पश्चिम बंगाल में थई हिंसा। जारगाम में बीजेपी कार्यकर्ता की हत्या। भाजपा उम्मीदवार भारती घोष पर थयो हुमलो। केन्द्रीय मंत्री प्रकाश जावड़ेकरे पश्चिम बंगाल मुख्यमंत्री ममता बेनर्जी की करी कड़क शब्दों में टीका। लोकसभा चूंटनी सातमा और अंतिम तबक्का माटे तमाम राजकीय पक्षों लगाव्यू एड़ी चोटी जोर। प्रधानमंत्री नरेन्द्र मोदी आज मध्यप्रदेश, हिमाचल प्रदेश और भटिंडा में चूंटनी सभा करते संबोधन। भाजप राष्ट्रीय अध्यक्ष अमित शाह पश्चिम बंगाल में, कांग्रेस अध्यक्ष राहुल गांधी और आप संयोजक अरविंद केजरीवाल पंजाब में करते चूंटनी प्रचार। चक्रवात फोनी थी प्रभावित विस्तार निरीक्षण केन्द्रीय टीम ओडिशा की 3 दिवस की मुलाकाते। सौथी वधु इजाग्रस्त पुरी में आज और आवतीकाले खुद्दा जिला करते निरीक्षण। राज्य सरकार अधिकारी साथ बैठक कर्या बाद केन्द्र सरकार ने सौंपाशे रिपोर्ट। आणंद जिल्लाना सोजित्रा विधानसभा अंतर्गत आता धर्मज गामना बूथ नंबर 8 पर गईकाले फरीथी थयु मतदान। चुस्त बंदोबस्त हेठळ योजायेल चूंटनी में 78.8% थयु मतदान। स्वच्छता और स्वस्थ भारत की छबी चमकावता कर्मचारी और खानगी संस्थाओं द्वारा कचेरी, तड़ाओ, जलाशयों और किनाराओं की कराई सफाई। तो सेलवास और राजकोट में हाथ धरायु अनोखू स्वच्छता अभियान। मुंबईए रोड्यू चेन्नई सपनू। छेल्ली ओवर में भारे रसाकसी बाद मुंबई की टीमें चेन्नई ने 1 रन थी हराव्यु। 4 वक्त आईपीएल नो खिताब जीतनारी प्रथम टीम बनी मुंबई। मुंबई ना 149 रन सामे चेन्नई की टीमें कर्या 148 रन। हवे जोईशुं मुख्य समाचार। समाचार विगतवार। लोकसभा चूंटनी छठा तबक्का में गईकाले 63% मतदान थयु हतु। झारखंड में 65.1, पश्चिम बंगाल में 80.16, दिल्ली में 59.8, मध्यप्रदेश में 60.6, हरियाणा में 62.91, उत्तर प्रदेश में 54.12 और बिहार में 59.38% मतदान थयु हतु। उत्तर प्रदेश की 14, हरियाणा की 10, पश्चिम बंगाल, बिहार और मध्यप्रदेश की 8-8 और दिल्ली की 7 सहित झारखंड की 4 बैठकों माटे मतदान योजायु हतु। आ तबक्का में कुल 979 उम्मीदवारों भावी ईवीएम में सील थयु छे। नायब चूंटनी कमिश्नर उमेश सिन्हाए पत्रकार परिषद में जणाव्यु हतु कि 63.32% मतदान नोंधायु हतु। तेमणे उमेर्यु हतु कि 5 तबक्का सुधी 8.6 करोड़ वधु मतदाताओं मत आप्या हता, जे आ वखते नोंधाया छे अने महिला अने पुरुष मतदाताओं वच्चे नुं अंतर घटी गयु छे। पोलिंग इज ओवर इन 483 पार्लियामेंटरी कंस्टिट्युएंसीज आउट ऑफ 543। दिस इंक्लूड्स 91 पार्लियामेंटरी कंस्टिट्युएंसीज ऑफ फर्स्ट फेज, 95 ऑफ द सेकेंड फेज, 116 ऑफ फेज 3, 71 इन फेज 4 एंड 51 इन फेज 5 and today 59 parliamentary constituencies in phase 6, excluding Vellore parliamentary constituency. So effectively 88.9% of the parliamentary constituencies have concluded their polling till the 6th phase of elections. The polling has concluded completely by now in 28 states and union territories in the country, excluding Vellore, which I already stated. पश्चिम बंगाल में छठा तबक्का मतदान समय पर हिंसा यथावत रही थी। जारगाम में भाजपा कार्यकर्ता की हत्या करवामां आवी। घाटल थी भाजपा उम्मीदवार भारती घोष पर टीएमसी समर्थकों द्वारा हुमलो करवामां आव्यो। बीजी तरफ पश्चिम बंगाल भाजप प्रमुख दिलीप घोष पर हुमलानो प्रयास करवामां आव्यो। भारत की कार पर हुमलो करवामां आव्यो हतो अने तेमने एक मतदान केन्द्र में जता रोकवामां आव्या हता। मिदनापुर में एक टीएमसी कार्यकर्ता की हत्या का समाचार छे। पश्चिम बंगाल में मतदान समय थई रहेली हिंसा ने लईने केन्द्रीय मंत्री और भाजपा वरिष्ठ नेता प्रकाश जावड़ेकरे पश्चिम बंगाल मुख्यमंत्री ममता बेनर्जी पर निशान साध्यु। तेमणे कह्युं कि तेमनी सरकार की एक्सपायरी डेट चाली रही छे, माटे ज त्यां तांडव चाली रह्युं। आ मामले प्रकाश जावड़ेकरे मीडिया साथे वात करी अने जणाव्युं के अत्यार सुधी में पश्चिम बंगाल में 400 थी वधु हिंसाना बनावों सामे आव्या छे।
आज एक बहुत भयंकर स्थिति बंगाल में देखने को मिली। सुबह मैंने रिएक्शन दिया था कि बंगाल में अप्रत्याशित हिंसा जारी है। छह चरणों में आज के तीन बजे तक 460 हिंसा की घटनाएं हुई है। लगता है ममता जी धीरज खो बैठी है, उनको पराजय का एहसास हुआ है और इसलिए वो गाली गलौज, हिंसा और धमकियों पर उतर आई है। लोकसभा चूंटणीना सातमा तबक्का माटे प्रचार कार्यमां वेग आव्यो छे। प्रधानमंत्री नरेन्द्र मोदी आजे मध्यप्रदेशना रतलाम, हिमाचल प्रदेशना सोलन अने चंडीगढ़ना भटिंडा खाते चूंटणी सभाने संबोधन करशे। दरमियान गईकाले तेमणे इंदोरमां चूंटणी सभाने संबोधन कर्युं हतुं। इंदोर स्वच्छता सर्वेक्षणमां नंबर वन पर रह्युं छे। ते विशे वात करता प्रधानमंत्रीए जणाव्युं कि इंदोरे स्वच्छ भारत अभियानने जन आंदोलन बनाव्युं छे। वधुमां तेमणे 2019ની चूंटणी भाजप नहीं पण भारतीय जनता लड़ी रही छे तेम जणाव्युं हतुं। आ अगाउ प्रधानमंत्रीए मध्यप्रदेशना खंडवामां पण एक जनसभाने संबोधन कर्युं हतुं। आचार वंशवाद और पॉलिसी पैरालिसिस के खिलाफ आक्रोश चरम पर था। 2019 में जनता का विश्वास चरम पर है। 2014 में देश ने मोदी और मोदी के काम के बारे में सिर्फ सुना था। 2019 में देश मोदी के काम को जानने लगा है। 2019 का चुनाव केवल भारतीय जनता पार्टी नहीं लड़ रही है, बल्कि 2019 का चुनाव भारतीय जनता लड़ रही है। लोकसभा चूंटणीना सातमा अने अंतिम तबक्का माटे जोरशोरथी चूंटणी प्रचार चाली रह्यो छे। 19 મેના રોજ અંતિમ તબક્કાનું મતદાન થશે। આ તબક્કામાં 7 રાજ્ય અને 1 કેન્દ્રશાસિત પ્રદેશની 59 બેઠક માટે મતદાન યોજાશે। અંતિમ તબક્કાના મતદાન માટે ભાજપ સહિત તમામ રાજકીય પક્ષોએ એડીચોટીનું જોર લગાવ્યું છે। અંતિમ તબક્કાને લઈને વિવિધ પક્ષના ટોચના નેતાઓ મતદારોને આકર્ષવા માટે ચૂંટણી સભાઓ કરી રહ્યા છે। ભાજપ અધ્યક્ષ અમિત શાહ આજે પશ્ચિમ બંગાળમાં 3 જનસભાને સંબોધન કરશે। આ તરફ કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી આજે પંજાબમાં ચૂંટણી પ્રચાર કરશે। તેઓ ફતેહગઢ સાહિબ, હોશિયારપુર અને લુધિયાણામાં ચૂંટણી પ્રચાર કરશે। દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ પંજાબમાં ચૂંટણી પ્રચાર કરશે। ચૂંટણી પંચે બિહારના બેગુસરાય જિલ્લામાં ચૂંટણી પ્રચાર દરમિયાન અપમાનજનક ટિપ્પણી કરવા બદલ ભાજપના નેતા અને કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહની નિંદા કરી છે। પંચે આદર્શ આચારસંહિતા લાગુ હોવાથી તેમના નિવેદનને લીધે તેમને સાવચેત રહેવાની ટકોર કરી છે। પંચે કહ્યું કે ગિરિરાજસિંહે આચારસંહિતા અને સુપ્રીમ કોર્ટના નિર્દેશનું ઉલ્લંઘન કર્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ચૂંટણી પ્રચાર દરમિયાન નિવેદન કરતી સમયે ધર્મનો ઉલ્લેખ નથી કરી શકાતો। ઉલ્લેખનીય છે કે 24 એપ્રિલના રોજ એક રેલીમાં ગિરિરાજસિંહે મુસલમાનો વિરુદ્ધ વિવાદસ્પદ ટિપ્પણી કરી હતી। આ મામલે બેગુસરાય જિલ્લા તંત્રએ ગંભીર નોંધ લેતા ચૂંટણી સંહિતા અને જનપ્રતિનિધિ અધિનિયમનું ઉલ્લંઘન કરવા બદલ ગિરિરાજસિંહની સામે ફરિયાદ નોંધી હતી। હવે જોઈએ ચૂંટણીલક્ષી સમાચારો સંક્ષિપ્તમાં। 59 બેઠકો ઉપર યોજાયેલા મતદાનમાં કેટલાક દિગ્ગજોએ પણ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં દિલ્હીમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ, પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર પ્રણવ મુખર્જી, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી, મનોજ તિવારી, ગૌતમ ગંભીર, વિરાટ કોહલી, સાધ્વી પ્રજ્ઞા ઠાકુર, જ્યોતિરાદિત્ય સિંધિયા જેવા દિગ્ગજોએ મતદાન કર્યું હતું। દરેકે પોતપોતાના પાર્ટીની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો। મતદાનમાં મોદી સરકારના રાધામોહનસિંહ, હર્ષવર્ધન સહિતના 6 મંત્રીઓ અને દિગ્વિજયસિંહ સહિતના 4 પૂર્વ મુખ્યમંત્રીઓના ભાવિ ઈવીએમમાં સીલ થયા હતા।
ઉત્તર પ્રદેશમાં સાતમા ચરણની ચૂંટણીના પ્રચાર માટે કુશીનગર પહોંચેલા પીએમ મોદીએ કહ્યું હતું કે એક તરફ દેશની સુરક્ષા તાક ઉપર હતી અને આતંકવાદીઓ બંદૂકો તાણીને ઉભા હોય ત્યારે તત્કાલ નિર્ણય લઈને આતંકવાદીઓનો સફાયો કરવાનો હોય એ સ્પષ્ટ છે અને મજબૂત સરકારે નિર્ણય લઈને કરી બતાવ્યો હતો. વો બમ બંદૂક લેકે સામને ખડા હૈ ક્યા વહાં મેરા જવાન ઇલેક્શન કમિશન કી પરમિશન લેને જાય ક્યા કે મેં ઇસકો ગોલી મારું કે ના મારું. રાહુલ ગાંધીએ દિલ્હીમાં નિર્માણ ભવન ખાતે પોતાનો મત આપ્યો હતો. સોનિયા ગાંધી સાથે તેઓ મતદાન મથકે પહોંચ્યા હતા જ્યાં તેમણે પોતાનો મત આપ્યો હતો. પોતાનો મત આપ્યા બાદ તેમણે કહ્યું હતું કે નફરત સામે પ્રેમની જીત નિશ્ચિત છે. ચુનાવ તીન ચાર મુદ્દો પર લડા ગયા હૈ, જનતા કે મુદ્દે હૈ, કોંગ્રેસ પાર્ટી કે મુદ્દે નહીં હૈ. સબસે જરૂરી મુદ્દા બેરોજગારી, દૂસરા મુદ્દા કિસાનો કી હાલત, તીસરા મુદ્દા જો નરેન્દ્ર મોદી ને નોટબંધી કા પર્ચન ટેક્સ હિન્દુસ્તાન કી શક્તિ કા અર્થવ્યવસ્થા ભૈયા શાંત હો જાય અર્થવ્યવસ્થા કા નુકસાન કિયા ઉસ પર. પ્રિયંકા ગાંધીએ દિલ્હીમાં લોધી એસ્ટેટ ખાતે પોતાનો મત આપ્યો હતો. રોબર્ટ વાડ્રા સાથે તેઓ બૂથ ઉપર પહોંચ્યા હતા જ્યાં તેમણે પોતાનો મત આપ્યો હતો અને કહ્યું હતું કે મોદી સરકારથી તમામ પરેશાન છે, વચનો સિવાય કશું નથી કર્યું એટલે કોંગ્રેસનો વિજય નિશ્ચિત છે. એકદમ સ્પષ્ટ હૈ કે ભાજપા કી સરકાર જા રહી હૈ, જનતા મેં આક્રોશ હૈ, જનતા ત્રસ્ત હૈ, પરેશાન હૈ और अपना इस परेशानी को वोट के जरिए व्यक्त करेंगे. ईवीएम थी थयेली चूंटणी नी ऑस्ट्रेलियन राजदूते करी प्रशंसा. એક તરફ ભારતમાં ઈવીએમ સામે સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે ત્યારે બીજી તરફ ભારત સ્થિત ઓસ્ટ્રેલિયન રાજદૂત હરિન્દર સિંધુએ ઈવીએમ અને ચૂંટણી પંચની જોરદાર પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું હતું કે ઈવીએમનો જે રીતે મોટા પાયે ભારતીય ચૂંટણી પંચે અસરકારક અને પરિણામલક્ષી પ્રયોગ કર્યો છે તે ખરેખર પ્રશંસાને પાત્ર છે. તેમણે કહ્યું હતું કે બેલેટ પેપરથી થતી ચૂંટણીની વિશ્વસનીયતા સામે સવાલ પણ ઉઠી શકે છે. દિલ્હીમાં યોજાઈ રહેલી ચૂંટણીમાં વિદેશી પ્રતિનિધિઓએ નિરીક્ષણ કર્યું હતું, તેમાં ચૂંટણી પ્રક્રિયાને નિહાળી હતી અને ચૂંટણી અધિકારીઓ પાસેથી માહિતી પણ મેળવી હતી. And we are also in an election campaign at the moment. We go to the polls on the 18th of May. So this is very interesting for me to watch the world's largest democracy go to the polls in this way. I have to say, I have been very impressed by the organization. ઓડિશામાં ટ્રાટકેલ ચક્રવાતી તોફાની ફોનીથી પ્રભાવિત સ્થિતિનો તાગ મેળવવા માટે કેન્દ્રીય ટીમ આજે ઓડિશાની મુલાકાતે છે. આ ટીમ 12મી મેની રાત્રે ઓડિશા પહોંચી હતી. આ ટીમ બે ભાગોમાં ચક્રવાતથી સૌથી વધુ અસરગ્રસ્ત પુરી જિલ્લાની આજે અને ખુર્દા જિલ્લાની 14મી મેના રોજ નિરીક્ષણ કરશે. ટીમના સદસ્ય મુખ્ય સચિવ એપી પાધી સહિત રાજ્ય સરકારના વરિષ્ઠ અધિકારીઓ સાથે મુલાકાત કરતા પહેલા બુધવારના રોજ ભુવનેશ્વર નગર નિગમ વિસ્તારમાં કેટલાક અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કરશે. કેન્દ્રીય દળ વાવાઝોડાની નુકસાનીનો રિપોર્ટ કેન્દ્ર સરકારને સોંપશે. આ સાથે જ પુરી અને ખુર્દામાં વધુ 21 લોકોના મોતને સમર્થન મળતા વાવાઝોડાનો કુલ મૃત્યુઆંક 64 થયો છે. દરમિયાન ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે રાજ્યમાં ફોની ચક્રવાતથી ક્ષતિગ્રસ્ત થયેલા મકાનોનું પુનઃનિર્માણ કરવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે જે પરિવારના મકાનો ફોની ચક્રવાતને કારણે તૂટી ગયા છે કે ક્ષતિગ્રસ્ત થયા છે તેમને પાકા મકાનો આપવામાં આવશે. ચક્રવાતી તોફાન ફોનીથી પ્રભાવિત પુરીમાં રાહત અને પુનઃવસનનું કાર્ય તેજીથી આગળ વધી રહ્યું છે. આગામી થોડા દિવસમાં પુરીમાં ઘણા અંશે સ્થિતિ સામાન્ય થઈ જશે. આણંદ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 114 સોજિત્રા વિધાનસભા બેઠકના ધર્મજ 8 મતદાન મથક ખાતે ગઈકાલે ફેરમતદાન યોજાયું હતું. 894 મતદારો ધરાવતા આ મતદાન મથકે અગાઉ 23 એપ્રિલના રોજ મતદાન થયું હતું, જેને ભારત ચૂંટણી પંચ દ્વારા રદ જાહેર કરી ફેરમતદાન માટે આદેશ કર્યો હતો. ગઈકાલે યોજાયેલ મતદાનમાં તમામ મતદારોએ સવારના 7 વાગ્યાથી શાંતિપૂર્વક મતદાન શરૂ કર્યું હતું. બપોર સુધીમાં મતદાન 70% સુધી પહોંચી ગયું હતું, જે આગળ વધીને 6 વાગ્યા સુધીમાં 78.8% પહોંચી ગયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી દિલીપ રાણાએ મતદારો સારી રીતે મતદાન કરી શકે તે માટે પૂરતી કાળજી લઈ વ્યવસ્થા ગોઠવી હતી. પોલીસ બંદોબસ્ત પૂરતા પ્રમાણમાં ગોઠવવામાં આવ્યો હતો.
રિમતદાન થયું છે અને આપ જોઈ રહ્યા છો કે સ્વયંભૂ બધા જ મતદારો એમની જાતે મતદાન કરવા આવી રહ્યા છે. શાંતિથી મતદાન પણ થઈ રહ્યું છે. પોલીસ ઘણી બધી છે અને એસઆરપીની જવાનો પણ ઘણા બધા છે અને અધિકારીઓ પણ ઘણા બધા છે, પણ શાંતિથી મતદાન થઈ રહ્યું છે. અને જે 23/4 રોજ 621 મતદાન થયું હતું, પણ હું પૂરા વિશ્વાસથી તમને કહું છું કે એનાથી ઘણું સારું મતદાન થશે આ વખતે. કોંગ્રેસ શાસિત મહીસાગર જિલ્લાની લુણાવાડા નગરપાલિકામાં 7 માર્ચના રોજ વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી. આ સમિતિઓની રચનામાં મહત્વની સમિતિઓ અપક્ષને ફાળવવામાં આવી. તેનો મહિલા સભ્યએ વિરોધ કર્યો હતો. સતત 3 ટર્મથી કોંગ્રેસના મેન્ડેટ પર સભ્ય તરીકે ચૂંટાઈ આવતા સિનિયર મુસ્લિમ મહિલા સભ્યની અવગણના થતા અને અપક્ષનું મહત્વ વધતા કોંગ્રેસ મહિલા સભ્ય દ્વારા જ વિરોધ કરવામાં આવ્યો. તેમણે સમિતિઓને બહાલી ન મળે ત્યાં સુધી સમિતિઓ સ્થગિત રાખવા નગરપાલિકા કમિશનર અને કલેક્ટરને લેખિત જાણ કરી હતી. તેમાં જણાવવામાં આવ્યું હતું કે સમિતિઓની રચના ગેરકાયદેસર અને ખોટી રીતે કરવામાં આવી છે. જનરલ સભામાં ફરીથી સમિતિઓની રચના કરવામાં આવે ત્યાં સુધી રચાયેલી સમિતિઓ પર રોક લગાવવાની રજૂઆત પણ કરવામાં આવી છે. મને માન સન્માન તો બાજુમાં રહ્યું, પણ જે મને હોદ્દો જોઈએ છે, મારો હક છે, એ હક મને મળતો નથી. મેં કમિશનરને જાણ કરી છે. અત્યારે પરોળા ને કલેક્ટરમાં બી મેં અરજી કરી છે. હીરા ઉદ્યોગમાં જીએસટીને લઈને પડી રહેલી સમસ્યાના નિરાકરણ માટે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા રવિવારે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીએસટી એડવાઇઝરી કાઉન્સિલના ઓમપ્રકાશ મિત્તલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યમાં જીએસટીના અમલ પછી હીરા ઉદ્યોગમાં પ્રવર્તી રહેલી બે મોટી સમસ્યા પર ચર્ચા કરવામાં આવી હતી. ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચરના કારણે આઈટીસી રિફંડ મળતું નથી, તેમજ રફ ડાયમંડના ઇમ્પોર્ટ તથા પોલિશ્ડ ડાયમંડની નિકાસ પર 0.25% જીએસટી સહિત જોબ વર્ક પર 5% દરે જીએસટી વસૂલાય છે, જેના કારણે નાના હીરા ઉદ્યોગકારોનો ફટકો પડી રહ્યો છે. સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખે પણ આ તમામ પ્રશ્નોનું જલ્દી નિરાકરણ આવે તેવી સરકારને અપીલ કરી હતી. और वर्किंग कैपिटल की प्रॉब्लम इंडस्ट्रीज को नहीं आए. जो यहां लोकल मैन्युफैक्चरर्स है जो डायरेक्ट एक्सपोर्ट्स नहीं करते हैं, उनके इस प्रकार के जॉब वर्क पे 5% लगने से और बार बार 4-5 जगह वर्क करने के लिए जाता है तो आईटीसी काफी एक्युमुलेट हो जाती है, इसलिए उनको रिफंड नहीं मिलता. जल्दी से जल्दी रिफंड हो और इंडस्ट्री सेटबैक नहीं मिले, लोगों को जॉब अपॉर्चुनिटी अच्छी रहे, एसएमई का ग्रोथ हो, इसे तो हम निवेदन करें. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના જેઠોલી ગ્રામ પંચાયતમાં આવેલા વાવલી ગામે લોકોએ પાણીની સમસ્યાને લઈને હોબાળો મચાવ્યો હતો. ગામ લોકોએ નમનાર પાણી પુરવઠાની કેડી એકમનો તાળાબંધી કરીને સૂત્રોચ્ચાર કરતા પોતાનો રોષ ઠાલવ્યો હતો. અંદાજે 1000 જેટલી ગામની વસ્તી ધરાવતા આ ગામમાં કુલ 7 હેન્ડપંપ છે, જેમાંથી માત્ર એક જ હેન્ડપંપ કાર્યરત છે. પરિણામે પાણીની અછતને લઈને ગામમાં લોકોને રોષ ભરાયો છે. પંપ બનાવવામાં આવ્યો, 70-80 લાખના ખર્ચે બનાવવામાં આવ્યો, પણ પરંતુ અત્યાર સુધી અમારા ગામમાં 15 ટીપા પણ પાણી મળી નથી. 20 વાર ટોકો બનાવ્યા છે, પણ પાણી અમને મળતું નથી. ચકલીઓ ઘેર ઘેર તો પાણી પડતું નહીં, અમે કેટલા હેડી હેડીને મરજો. રાજ્ય સહિત દેશભરમાં 12મી મેના રોજ મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. બારડોલીના સુમનભાઈ નામના વ્યક્તિએ મધર્સ ડેની ઉજવણી કંઈક અલગ જ રીતે કરી હતી. સુમનભાઈ પોતાની વૃદ્ધ માતાને વ્હીલચેરમાં બેસાડીને સપરિવાર સાથે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાસ કરાવ્યો હતો. સુમનભાઈએ જણાવ્યું કે દરેકે પોતાની માતાની સેવા કરવી જોઈએ, કારણ કે માતા પિતા જ સર્વસ્વ છે. તેમણે ઉમેર્યું કે માતા પિતા વૃદ્ધ થઈ જાય તો વૃદ્ધાશ્રમમાં મૂકવા ન જોઈએ, પરંતુ તેમની વધુ કાળજી રાખવી જોઈએ. જે માતા પિતાને વૃદ્ધાશ્રમમાં રાખે છે ને, તે લોકોની પાછી લાઈફ એકદમ ખરાબમાં ખરાબ જાય છે. એના સંતાનો એનો જવાબ આપી શકે છે, જેથી દરેકે પોતાના મા બાપની શક્ય એટલી જરા દૂર રહે તો પૈસાથી પણ એને મદદ કરવી જોઈએ, એમના આત્માને શાંતિ થાય તેવી કામ કરવું જોઈએ.
जामनगर में गई काले मधर्स डे की उजवणी सर पीटर बर्ड हॉस्पिटल में करवामां आवी हती, जहां माताओ अने बाळकोना हाथे आ उनाळामां पक्षीओने सहायरूप थाय तेवा माळा अने कुंडानुं वितरण करवामां आव्युं हतुं। अबोल पक्षीओ पण पोतानी माताની हूंफ शोधता होय छे, त्यारे अबोल जीव माटे सर पीटर बर्ड हॉस्पिटल द्वारा 5000 कुंडा अने 6000 चकलीना माळानुं विनामूल्ये वितरण करायुं हतुं। દર વર્ષે વર્લ્ડ મધર ડેના દિવસે પક્ષીઓના માટે પાણીના કુંડા અને ચકલીઓના માળાનું વિતરણ કરીએ છીએ અને આ ત્રીજું વર્ષ અમારું ચાલુ થયું છે। આ વખતે અમે 5000 કુંડા અને 6000 માળાનું વિતરણ કરીએ છીએ। ચકલીઓના માળા એટલા માટે કે અત્યારના જે કોન્ક્રીટના જંગલની અંદર ચકલીઓને માળા બાંધવા માટેની ક્યાંય જગ્યા છોડી નથી આપણે, તો એક આર્ટિફિશિયલ ઘર એને આપણે આપવાની એક કોશિશ કરીએ છીએ કે જેની અંદર એ માળા બનાવે અને ચકલીઓ જે લુપ્ત થતી જાય છે अमरेली जिल्लाना नेसडीना एक प्रगतिशील खेडूते टिश्यू कल्चर केडनू वावेतर करीने सारू उत्पादन अने मर्तर वेळवानू शुरू कर्यू छे। आ खेडूते आधुनिक टेक्नोलॉजीनो उपयोग करी अने ड्रीप पद्धतिथी ओछा पाणीए सारी उपज मेळवी छे, साथे ज तेओ पोतानी कोठा सूचती मोबाइल द्वारा ज वाड़ीनू मैनेजमेंट संभाळे छे। घर बैठा ज तेओ मोबाइल द्वारा पोतानी वाड़ीए चालती पाणीनी इलेक्ट्रिक मोटर बंद करी शके छे। आम आ प्रगतिशील खेडूतनू कहेवू छे के जो खेडूतो धारे तो घणुं बधुं करी शके छे अने जो खेडूत जागृत बनी पद्धतिसरनी खेती करे तो सरकार पण तेमनी योजनाओ द्वारा सहयोग करे छे अने खेडूत समृद्ध बने छे। ટૂંકા ગાળામાં ખૂબ સારું એવું વળતર મેળવે છે। 12-14 મહિનાનો પાક છે તો વજનની દ્રષ્ટિએ જોઈએ, ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો કેળમાં પ્રતિ હેક્ટરે ઉત્પાદન ખૂબ વધુ આવે છે, માટે ખેડૂતો એમાંથી સારી આર્થિક રળતર મેળવી લે છે। સાથે સાથે ટપક પેદ પદ્ધતિ અને ટિશ્યુ કલ્ચર જેવી પદ્ધતિ અને હાઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પોતાની ખેતીમાં અને પોતાની આવડતથી ખૂબ વધુ ઉત્પાદન મેળવે છે। ઉત્પાદન સારું રહે પણ આ મોડું થવાના હિસાબેથી આ થોડોક બધો હારો હાથ થઈ ગયો, તરબૂચ ટેટી દાડમ શીકુ ફ્રૂટ બધું હારે થઈ ગયું, એટલે અત્યારે ભાવ ઓછા છે થોડા। ખેડૂતો વાવવાથી ફાયદો સારો જ મળે છે, પણ અમારા ગામમાં તો નથી અત્યારે કોઈને, આ એક જ ઘેરો છે પણ એમને ટકી રહ્યો છે। અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ખંભીસર ગામે વરઘોડો કાઢવા બાબતે બે જૂથ આમને સામને આવી જતા પરિસ્થિતિ વણસી હતી, જોકે પોલીસે ભારે જહેમત બાદ સ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો। વરઘોડો કાઢવા બાબતે ગ્રામજનોએ તેનો વિરોધ કર્યો હતો, જેને લઈને વરપક્ષના પરિવારજનોએ પોલીસમાં જાણ કરીને પોલીસ સુરક્ષા માંગી હતી, જેને લઈને વરઘોડામાં પોલીસના જવાનો ગોઠવી દેવાયા હતા। જોકે વરઘોડો ન નીકળી શકે તે માટે ગ્રામજનો દ્વારા કેટલાક રસ્તા બંધ કરી દેવાયા હતા। પોલીસે બંને પક્ષોને સમજાવવા ભારે જહેમત ઉઠાવી હતી, જોકે મોડી રાત્રે પરિસ્થિતિ વણસતા કેટલાક લોકોએ પથ્થરમારો કર્યો હતો, જેમાં પોલીસકર્મીઓ સહિત કેટલાક ગ્રામજનો પણ ઘવાયા હતા। ઘટનાના પગલે સાબરકાંઠા જિલ્લા તેમજ અરવલ્લી જિલ્લાની પોલીસનો કાફલો ઘટનાસ્થળે ગોઠવી દેવાયો હતો। જિલ્લા પોલીસ વડા તેમજ સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા સહિત પોલીસકર્મીઓએ ગામમાં ફ્લેગ માર્ચ યોજી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો। આ બે ગ્રુપની વચ્ચે ઘર્ષણ થઈને જે બનાવ બનેલો એને તાત્કાલિક પોલીસે કંટ્રોલમાં કર્યું છે। થોડું વધુ પોલીસને સખ્તીથી પ્રયાસ કરવું પડ્યું આ બનાવ રોકાવવા માટે, અને સખ્તીથી કે પ્રેમથી સમજાવીને જે રીતે થાય એ રીતે શાંતિ માટે અમે અપીલ કરી છે અને અત્યારે ગામમાં એકદમ કમ્પ્લીટ શાંતિ છે। છેલ્લા 74 વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત છે ચારૂતર વિદ્યામંડળ દ્વારા એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે। આવતીકાલ સુધીના ત્રિદિવસીય એજ્યુકેશન ફેરનું આયોજન વીસી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે। આ ફેરનું મુખ્ય ધ્યેય હાલ પાસ થયેલ 12મા ધોરણના વિદ્યાર્થીઓને ઉચ્ચ સ્તરનું શિક્ષણ મળે અને વિદ્યાર્થીઓ સાથે સાથે તેમના માતા પિતાને મૂંઝવતા ઉચ્ચ શિક્ષણના પ્રશ્નો દૂર કરવાનો છે। એજ્યુકેશન ઉપર પ્રોલિફરેશન બહુ થયું છે, આ વેલ્યુ બે રીતે કે વેલ્યુ ફોર મની અને વેલ્યુ બેઝડ એજ્યુકેશન, જેથી વેલ્યુ ઇન્કલ્કેટ છોકરાઓમાં થાય। સાડુતર વિદ્યામંડળ લગભગ દરેક ડિસિપ્લિન ઓફ એજ્યુકેશનમાં છે અને જુદા જુદા પ્રોગ્રામ્સ, ઘણા બધા નવા પ્રોગ્રામ્સ પણ અહીંયાથી સ્ટાર્ટ થયા છે, તો એની માટે બધાને ખ્યાલ આવે એનો ઉત્તમ વિચારથી અમે વિચાર કર્યો કે આ એક એજ્યુકેશન એક્સપો કરીએ। ચારૂતર વિદ્યાલયની સ્થાપના સરદાર સાહેબના પ્રેરણાથી શરૂ થઈ અને આજે 74મા વર્ષે અમે 75 વર્ષ ઉજવવા પણ જઈ રહ્યા છીએ,
ત્યારે અમને એક વિચાર આવ્યો કે આટલી બધી મોટી સંસ્થાઓ છે આપણી પાસે, આટલી બધી ફેકલ્ટીઝ છે, તો એના માટે કંઈક આપણે બહાર આવવું જોઈએ. અને આ ફેરનું આયોજન કર્યું છે, જેનાથી મને એવો વિશ્વાસ છે કે ચારુતર વિદ્યામંડળને જરૂર લાભ થશે. સમસ્ત બાબર સમાજના સાતમા સમૂહ લગ્ન નિમિત્તે રાજુલા જાફરાબાદના બાબર સમાજ દ્વારા નવી પહેલ કરવામાં આવી હતી. સમૂહ લગ્ન નિમિત્તે અહીં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રક્તદાનથી અમરેલી બ્લડ બેંકના દ્વારા 35 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન સાથે રક્તદાનનો આ અનોખો પ્રયાસ અન્યો માટે પ્રેરણાત્મક સાબિત થયો હતો. હિંમતનગરના ચાપલાનારમાં અનોખા લગ્ન યોજાયા હતા. આ લગ્નમાં વરરાજા, જાનૈયા, વરઘોડો અને જમણવાર જેવા તમામ રીત રિવાજો પ્રમાણે લગ્ન કરવામાં આવ્યા હતા. બસ આ અનોખા લગ્ન થયા હતા કન્યા વગર. જી હા, લગ્ન હતા પણ કન્યા ન હતી. વાત એવી છે કે હિંમતનગર ચાપલાનારમાં રહેતો અજય બારોટ બાળપણથી જ મંદબુદ્ધિનો છે. એક વખત અજયે પરિવારજનો સમક્ષ લગ્ન કરવાની ઈચ્છા જાહેર કરી. મંદબુદ્ધિના બાળકની ઈચ્છા પૂરી કરવા માટે પરિવારજનોએ લગ્નની તૈયારી કરી હતી, જેમાં તમામ રીત રિવાજનું પાલન કરવામાં આવ્યું હતું. આ અનોખા લગ્નમાં અજયની ઘોડા પર બેસવાની ઈચ્છા પણ પૂર્ણ થઈ, તો વરઘોડિયા સાથે જાનૈયા પણ મન મૂકીને ઝૂમ્યા હતા. સમાજના દરેક ક્ષેત્રે નારીઓ કાઠો કાઢી રહી છે, ત્યારે વઘઈ તાલુકાના રંભાસ જામલાપાડા ગામની મહિલા ખેડૂત દક્ષાબેન પોતાની કોઠા સૂચથી પોતાની જમીનમાં હળદરની ખેતી કરી અન્યોને પ્રેરણા આપી રહ્યા છે. તેઓ હળદરની ગાંઠને સૂકવી દળીને તેનું વેચાણ કરે છે. તેમણે હળદર દળવાનું યુનિટ શરૂ કર્યું છે, જેમાં પોતાના જ ગામની મહિલાઓને તેમણે હળદર પેકિંગનું કામ આપ્યું છે, જેનાથી બહેનોને પર ઘર આંગણે રોજગારી મેળવી રોજના 200-250 રૂપિયાની આવક કરી રહી છે. દક્ષાબેને રસ્તા પર નાની દુકાન શરૂ કરી છે, જેમાં વઘઈ, વાંસદા, બીલીમોરા, સાતપુરા, નાસિક, શેરડી જતા પ્રવાસીઓ અહીં હળદર ખરીદવા આવે છે. જૂના નિયમ મુજબ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માત્ર એક જ વિષયની પરીક્ષા આપી શકે છે, પણ હવે નવો અભ્યાસક્રમ આવવાનો હોવાથી તેઓ એકથી વધુ વિષયોની પરીક્ષા આપી શકે તેવી રજૂઆત સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓ ગાંધીનગર પહોંચ્યા હતા અને તેમણે શિક્ષણ મંત્રીને મળી પોતાની વાત રજૂ કરી હતી. ચાલુ વર્ષે 33,000 જેટલા વિદ્યાર્થીઓ 2થી વધુ વિષયમાં નાપાસ થયા છે, જેથી આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે તે માટે ચિંતાતુર વાલીઓ અને વિદ્યાર્થીઓ શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ તેમની આ રજૂઆત સાંભળી હતી અને આ અંગે યોગ્ય નિર્ણય લેવાનું આશ્વાસન આપ્યું હતું. અને સારો એવો રિસ્પોન્સ આપ્યો અમને, અને અમને એના માટે એવું કહેવામાં આવ્યું છે કે તમે બેફિકર રહો, અમે શાંતિથી આ વસ્તુની ચર્ચા કરી અને એનું રિઝલ્ટ તમને મળશે. એના ઉપર પ્રત્યે પૂરેપૂરો વિશ્વાસ છે કે એ અમારું અહિત નહીં કરે અને અમારા બાળકોનું સારું ભવિષ્ય સુધારશે. એટલે અને અમારી એ અપેક્ષા હતી બાળકોની માટેની કે તમે છે ને આ બાળકનું ભવિષ્ય ન બગાડો અને દરેક બાળકને પરીક્ષા આપવા દો, એક ખાલી ચાન્સ આપો. એક તમે એક એક વિષય કહો છો, એક વિષયમાં નથી બાળક, બબે ત્રણ ત્રણ વિષયમાં બાળક ફેલ છે, તો એને એક મોકો આપો. એક જ સબ્જેક્ટ વાળાને નહીં પણ બધા બાળકોને એક ઇમ્પ્રુવમેન્ટ આપો, આપોને આપો એવી અમારી લાગણી છે, એવી અપેક્ષા છે. આ ભૂપેન્દ્ર રાજકોટ શહેરને ગ્રીન રાજકોટના સૂત્ર સાથે સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા માટે મહાનગરપાલિકાની સાથે હવે રાજકોટની જનતા પણ જોડાઈ છે. રાજકોટના રમેશ ગ્રુપ દ્વારા છેલ્લા 2 માસથી જળાશયો પર સફાઈ અભિયાન હાથ ધરાયું છે. અગાઉ ન્યારી ડેમ અને રાંદરડા તળાવ ખાતે સફાઈ હાથ ધરી 50 ટન જેટલા કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયા પર મારફતે કેમ્પેન શરૂ કરી 2 મહિના જેટલા સમયમાં 100થી વધુ લોકોએ સાથે મળી આજી ડેમની સફાઈ કરવાનું અભિયાન હાથ ધર્યું હતું. તેમાં પણ મધર્સ ડે નિમિત્તે સફાઈ અભિયાનમાં મહિલાઓ જોડાઈ હતી. સફાઈ દરમિયાન પ્લાસ્ટિક, ફૂડ રેપર અને માવા ગુટખાના પ્લાસ્ટિક એકઠા કરી ધરતીમાતાને સ્વચ્છ બનાવવાનો સંદેશો આપ્યો હતો. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસ ખાતે ગઈકાલે પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત સ્વચ્છતા દૂત ડોક્ટર અપ્પા સાહેબ ધર્માધિકારીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં સામાજિક સંગઠન ડોક્ટર નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન દ્વારા આજે પાટનગર સેલવાસની સરકારી કચેરીઓના પરિસરમાં 400થી વધુ સ્વયંસેવકોએ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. આ સ્વચ્છ સેલવાસનો અભિગમ દર્શાવ્યો હતો. સફાઈ અભિયાનમાં સેલવાસ નગરપાલિકાના સીઈઓ મોહિત મિશ્રા પણ જોડાયા હતા.
रविवारे रमायेली आईपीएलनी 12मी सीजननी फाइनलमां भारे रस्साकसी बाद रोहित शर्मानी कैप्टनशीपवाळी मुंबईनी टीम चौथी वखत चैम्पियन बनी छे। फाइनलमां मुंबईनी टीमे चेन्नईने एक रनथी हराव्यू। आ साथे ज मुंबईनी टीम आईपीएलनो खिताब चार वखत जीतनारी पहली टीम बनी गई छे। महेन्द्रसिंह धोनीनी कैप्टनशीपवाळी चेन्नईनी टीम त्रण वखत आईपीएलनो खिताब जीतीने बीजा नंबर पर छे। फाइनलमां मुंबई इंडियन्सनी टीम 8 विकेट पर 149 रन ज बनावी शकी हती। जो कि मुंबई इंडियन्सना बोलरोए श्रेष्ठ प्रदर्शन करीने चेन्नईनी टीमने 7 विकेट पर 148 रने रोकी दीधी हती। समाचारमां हाल बस आटलू ज। नवा समाचार साथे फरी मळीशुं। नमस्कार।